હેલો વિદ્યાર્થી મિત્રો, સ્કોલા ઈ શિક્ષામાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે સાથે મળીને મેથ્સ ભણવાના છીએ અને મેથ્સની અંદર આપણે સ્ટાર્ટ કરી રહ્યા છીએ ઇન્વર્સ ટ્રિગોનોમેટ્રિક ફંક્શન. જે ચેપ્ટરની અંદર ટ્રિગોનોમેટ્રી પણ ઇન્વોલ્વ છે અને ફંક્શન પણ ઇન્વોલ્વ છે, બંને પાર્ટ ઇન્વોલ્વ છે અને આ બંને પાર્ટ ભેગા મળીને આ ચેપ્ટર બનેલું છે ઇન્વર્સ ટ્રિગોનોમેટ્રિક ફંક્શન. એનું ગુજરાતી નામ છે ત્રિકોણમિતીય પ્રતિવિધેયો. અહીંયા લખેલું છે બરાબર, ગુજરાતી નામ છે ત્રિકોણમિતીય પ્રતિવિધેયો. હવે આ જે ચેપ્ટર છે તે ચેપ્ટરની અંદર ઇન્વર્સ એટલે કે એને કહીશું આપણે પ્રતિવિધેયો, પ્રતિ ટ્રિગોનોમેટ્રી એટલે તો ખ્યાલ જ છે. અને સૌથી વધારે મહત્ત્વની વાત કંઈ હોય તો એ છે ફંક્શન. આ ફંક્શન ઉપર આખે આખો બેઝ જે છે તે આ ચેપ્ટરનો બેઝ છે બરાબર. તો હવે ફંક્શનને આપણે કહી શકાય છે વિધેય બરાબર, ગુજરાતી ભાષામાં કહી શકાય છે વિધેય. અને આની ના આનું નામ લઈએ તો આની સાથે ઘણા બધા તત્વો આવી જાય, એટલે એ છે પ્રદેશ, સહપ્રદેશ, વિસ્તાર, આ બધા જ આની અંદર ઇન્વોલ્વ છે અને આ બધા જ ઇન્વોલ્વ થઈને કામ કરશે બરાબર. આની વગર વિધેય શક્ય નથી. વિધેય એક મશીન જેવું છે કે મશીનની અંદર ઇનપુટ નાખો એટલે આપણને આઉટપુટ મળે બરાબર. ટુ વ્હીલ ગાડી હોય તો એની અંદર આપણે પેટ્રોલ જ નાખી શકીએ, ડીઝલ ન નાખી શકીએ બરાબર. હવે ફોર વ્હીલ ગાડી હોય તો એમાં પેટ્રોલવાળી ગાડી હોય તો એમાં પેટ્રોલ નખાય, ડીઝલવાળી ગાડી હોય તો એમાં ડીઝલ નખાય. એવું નથી થઈ શકતું કે ડીઝલવાળી ગાડીમાં આપણે પેટ્રોલ નાખી દઈએ કે પેટ્રોલવાળી ગાડીમાં ડીઝલ નાખી દઈએ. તો જેવું નાખીએ એવું આપણને આઉટપુટ મળે. તો ફંક્શનનું કામ પણ એવું જ છે, મશીન જેવું કામ છે, જેવું ઇનપુટ નાખો એવું આપણને આઉટપુટ મળશે બરાબર. તો ફંક્શનની વ્યાખ્યા છે તો તે વ્યાખ્યા જોઈએ. તો અહીં આપણને કહેલું છે અરિક્ત ગણ. અરિક્ત મીન્સ કે ખાલી ન હોય તેવા ગણની વાત કરેલી છે એ અને બી માટે. તો સંબંધ એફ દ્વારા ગણ એના પ્રત્યેક ઘટકને સંગત ગણ બીમાં અનન્ય પ્રતિબિંબ હોય, એટલે કે અનન્ય જવાબ મળતો હોય. અનન્ય એટલે કે એક અને માત્ર એક પ્રતિબિંબ એટલે કે જવાબ મળતો હોય. તો આ સંબંધ એફને એ થી બીનું શું કહેવામાં આવે છે? વિધેય કહેવામાં આવે છે. આ જે વ્યાખ્યા છે તે સંબંધ સાથે પણ જોડાયેલી છે પણ આપણે સંબંધને ડિટેલમાં જતા નથી. આપણે જે જોવાના છીએ તે જોવાના છીએ વિધેય. હવે અહીંયા બે વસ્તુ લખી રહ્યો છું, એ અને બી. હવે એ લખ્યું અને બી લખ્યું, એની અંદર ઘટકો લખી રહ્યો છું 1, 2, 3 અને બીની અંદર ઘટકો લખી રહ્યા છીએ એ, બી અને સી. એને આપણે નામ દઈ રહ્યા છીએ પ્રદેશ બરાબર. પ્રદેશ, પ્રદેશને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે ડોમેન બરાબર. શું કહેવામાં આવે છે? ડોમેન કહેવામાં આવે છે. ડોમેનનો બીજો મિનિંગ થશે ઇનપુટ, એટલે કે જે આપણે ઇનપુટ નાખીએ છીએ એને આપણે કહીશું ડોમેન. અને અહીંયા જે લખેલું છે તે કહીશું આપણે કોડોમેન બરાબર. કોડોમેનને ગુજરાતી ભાષામાં કહેવામાં આવે છે સહપ્રદેશ, એટલે કે આપણો જે જવાબ જે છે તે કોની અંદર આવશે? તો સહપ્રદેશની અંદર આવશે બરાબર. આ બધી જ વસ્તુ આપણે યાદ રાખવાની છે, બહુ જ કામની છે. તો અહીંયા આપણે જે પણ કિંમત ઉઠાવીશું તે પ્રદેશની અંદર ઉઠાવીશું અને જે પણ આન્સર આવશે તે સહપ્રદેશની અંદર આવશે. તો જે આન્સર મળશે તેને આપણે શું કહીશું? તો જે આન્સર મળશે તે શું હશે? આપણો વિસ્તાર હશે. તો અહીંયા હું એકનું પ્રતિબિંબ લખી રહ્યો છું એ બરાબર, બેનું પ્રતિબિંબ લખી રહ્યો છું બી અને ત્રણનું પ્રતિબિંબ લખી રહ્યો છું સી. એટલે કે એકનું અનન્ય પ્રતિબિંબ એ છે અહીંયા, બેનું અનન્ય પ્રતિબિંબ બી છે, ત્રણનું અનન્ય પ્રતિબિંબ સી છે. અહીંયા વ્યાખ્યા પૂરી. આટલી વાત કરું એટલે વ્યાખ્યા પૂરી. પણ આ વ્યાખ્યાની અંદર જેટલું ડીપમાં જશું એટલું આપણને મળશે. આ વ્યાખ્યા જ આખું ચેપ્ટરને ક્રિએટ કરશે બરાબર. વ્યાખ્યા જ બધા બધી જ વસ્તુની જડ છે. તો એના ઘણા બધા મિનિંગ થઈ શકે. એનું અનન્ય પ્રતિબિંબ તો શું બરાબર, કે આવું થઈ શકે. તો અહીંયા હું લખી રહ્યો છું 1, 2, 3, 4 બરાબર. અહીંયા આ રીતે લખી રહ્યો છું, અહીંયા લખી રહ્યો છું એ, બી, સી અને ડી બરાબર. તો આની અંદર એકનો જવાબ આવી રહ્યો છે એ બરાબર. અહીંયા બેનો જવાબ પણ આવી રહ્યો છે એ, ત્રણનો જવાબ આવી રહ્યો છે સી, ચારનો જવાબ આવી રહ્યો છે ડી. તો આને શું વિધેય કહી શકાય? હા, કહી શકાય. આપણને એવી વાત કરેલી છે
કે ભાઈ અહીંયા એમાં જે કિંમતો આપણને આપેલી છે એનું હરેકનું અનન્ય પ્રતિબિંબ આપણને મળવું જોઈએ. તો અહીંયા જે એક આપણને આપેલો છે એનું અનન્ય પ્રતિબિંબ કોણ છે? એ છે. બી આપણને જે આપેલો છે તેનું અનન્ય પ્રતિબિંબ કોણ છે? એ છે. ત્રણનું અનન્ય પ્રતિબિંબ કોણ છે? સી છે. અને ચારનું અનન્ય પ્રતિબિંબ કોણ છે? ડી છે. તો હરેકનું અનન્ય પ્રતિબિંબ આપણને આપેલું છે, પણ ફરક એટલો છે કે અહીંયા બેનો આન્સર કયો આવી રહ્યો છે? એ આવી રહ્યો છે. બરાબર. તો આ વિધેય શક્ય છે. બરાબર. વિધેય શક્ય છે એટલે કે ફંક્શન છે એવું કહી શકાશે. તો ફંક્શન કોને ન કહી શકાય? તો ફંક્શન એને ન કહી શકાય કે સમજી લો કે અહીંયા હું એક લખી રહ્યો છું, એક બે ત્રણ અને ચાર. અહીંયા હું લખી રહ્યો છું એ બી સી અને ડી. કદાચ આવું બને કે અહીંયા બે કિંમત મૂકતા આપણને બે આન્સર મળે. એક આન્સર મળે છે એ અને એક આન્સર મળે છે સી. એટલે કે એક કિંમત મૂકતા આપણને કેટલા આન્સર મળ્યા? બે આન્સર મળ્યા. એક એ મળ્યો, એક સી મળ્યો. તો એકના બે આન્સર શક્ય નથી. એકનું એનું બીમાં અનન્ય પ્રતિબિંબ હોવું જોઈએ. તો અહીંયા કેવું છે? તો એનું એટલે કે પ્રદેશનું, સહપ્રદેશમાં અનન્ય પ્રતિબિંબ નથી. કેવા પ્રતિબિંબ મળે છે આપણને? બે પ્રતિબિંબ મળે છે. તો આ વિધેય નથી એવું કહી શકાશે. તો આ શું નથી? વિધેય નથી. બરાબર. તો આ ટોપિક ઉપર આખે આખું ઇન્વર્સ આપણે રમવાના છીએ. બરાબર. આ ટોપિક ઉપર આ યાદ રાખવાનું છે. આ વિધેય છે એટલે કે બેનો એક આન્સર શક્ય છે, વિધેય છે. બરાબર. તો હવે ઇન્વર્સ એટલે શું? ઇન્વર્સ કોને કહેવાય? બરાબર. તો એનો ફરક જાણીએ. તો અત્યાર સુધી શું હતું કે સમજી લો એક નાનો એવો એક્ઝામ્પલ આપી દઉં કે એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ, અહીંયા હું લખી રહ્યો છું એક્સ પ્લસ ટુ. બરાબર. તો અહીંયા એક્સ પ્લસ ટુ લખીએ તો એક્સની કિંમત હું કંઈ પણ મૂકી રહ્યો છું. એક્સની કિંમત બે મૂકી દઈએ, ત્રણ મૂકી દઈએ. તો ત્રણ મૂકવામાં આવશે તો આપણો જવાબ કેટલો આવશે? તો ત્રણ પ્લસ બે, તો આપણો જવાબ કેટલો આવશે? પાંચ. તો ઇન્વર્સમાં શું હશે? તો આને એ રીતે કન્વર્ટ કરવાનું કે પાંચ કિંમત મૂકતા આપણો જવાબ કેટલો આવવો જોઈએ? ત્રણ આવવો જોઈએ. એટલે આનું ઉલટું બનશે. બરાબર. તો આપણે જે અહીંયા લખ્યું, બરાબર, અહીંયા લખ્યું તો એ વન ટુ થ્રી ફોર. બરાબર. અહીંયા લખી રહ્યા છીએ એ બી સી અને ડી. તો એનો મતલબ એવો થયો કે નિલેશભાઈ અહીંયા એક કિંમત મૂકતા મને એ આન્સર મળી રહ્યો છે. બરાબર. બે કિંમત મૂકતા બી આન્સર મળી રહ્યો છે. ત્રણ કિંમત મૂકતા સી આન્સર મળી રહ્યો છે. ચાર કિંમત મૂકતા ડી આન્સર મળી રહ્યો છે. તો શું એનું ઉલટું થશે કે જે એ કિંમત મૂકતા કયો આન્સર મળશે આપણને? એક આન્સર મળશે. બી કિંમત મૂકતા કેટલો આન્સર મળશે? બે આન્સર મળશે. સી કિંમત મૂકતા આપણને કેટલો આન્સર મળશે? ત્રણ મળશે. અને ડી કિંમત મૂકતા આપણને કેટલો આન્સર મળશે? ચાર મળશે. તો આ શેમાં શક્ય છે? તો આ માત્ર ઇન્વર્સમાં શક્ય છે. તો આને શું કહી શકાશે? ઇન્વર્સ ફંક્શન કહી શકાશે. શું કહી શકાશે? ઇન્વર્સ ફંક્શન કહી શકાશે. હવે અહીંયા આપણે જે શરતોની વાત કરી નથી, અહીંયા માત્ર એ જ વાત કરી છે કે ઇન્વર્સની અંદર શું શું શક્ય થઈ શકે. બરાબર. એટલે કે એનું ઉલટું થશે કે આપણે અહીંયા જે ઇનપુટ મૂક્યું અને જે આન્સર આવે છે એ આન્સર આપણે પાછું ફંક્શનમાં કન્વર્ટ કરીએ, ઇન્વર્સમાં કન્વર્ટ કરીએ, તો એ કિંમત મૂકતા પાછો અહીંયા પ્રદેશનો આન્સર આપણને મળવો જોઈએ. બરાબર. એને આપણે ઇન્વર્સ કરશું, ઇન્વર્સ કહીશું. બરાબર. બહુ જ મોટી વાત છે, વાત કહેવામાં નાની લાગે છે. બરાબર. બહુ જ મોટી વાત છે અહીંયા. તો હવે અહીંયા આપણે પ્રદેશની વાત કરેલી હતી હમણાં થોડા ટાઈમ માટે પહેલાં, એક વસ્તુ જોયેલી હતી અનેક એક વિધેયની. તો એક બે ત્રણ અહીંયા આપણે જોયેલું હતું એ બી અને સી. બરાબર. એ બી અને સી. તો મેં એ રીતની વાત કરેલી હતી કે બે કિંમતોનો એક આન્સર શક્ય છે. બરાબર. એક કિંમત મૂકી મારો આન્સર બી આવ્યો, બે કિંમત મૂકી મારો આન્સર બી આવ્યો. તો અહીંયા જોઈ શકાય છે કે આ જે છે તે વિધેય છે. બરાબર. વિધેય છે. હવે આપણે ઇન્વર્સમાં કન્વર્ટ કરીએ. આ ત્રણ કિંમત મૂકતા આપણને આન્સર કેટલો મળ્યો? સી મળ્યો. બરાબર. હવે ઇન્વર્સમાં કન્વર્ટ કરીએ તો શું થશે? તો હવે આપણે જોઈએ અહીંયા ઇન્વર્સની અંદર કે અહીંયા બી કિંમત મૂકતા આપણો આન્સર કેટલો આવશે. ઇન્વર્સમાં શું કરવાનું? તો ઉલટી કિંમત મૂકતા આપણો આન્સર પાછો એઝ ઇટ ઇઝ આવવો જોઈએ. તો અહીંયા સી કિંમત મૂકતા આપણને આન્સર કેટલો મળશે? ત્રણ મળશે. બરાબર. તો અહીંયા શક્ય થઈ ગયું. બરાબર. ઇન્વર્સની અંદર. તો
અહીંયા કંઈક ગોલમાલ લાગે છે, અહીંયા કંઈક અટકે છે, તો શું બી કિંમત મૂકતા આપણને બે આન્સર મળશે? બરાબર, એક અને બે, એક અને બે આન્સર મળશે? નહીં, એવું તો શક્ય ના થઈ શકે. હમણાં વાત થઈ આપણી કે આપણે એક કિંમતના બે આન્સર શક્ય નથી, અને પાછું છે તો વિધેય જ તે. તો ઇન્વર્સ વિધેય આવું વાક્ય બોલું તો પાછું ઉલટી કિંમત મૂકીએ તો એકના બે આન્સર શક્ય છે? નહીં. એટલે એનો મતલબ એવો થયો કે ઇન્વર્સની જ્યારે વાત કરું, એટલે કે પ્રતિવિધેયની જ્યારે પણ વાત કરું, બરાબર, ત્યારે એકના બે આન્સર શક્ય નથી. તો એ શું હોવું જોઈએ? તો અહીંયા આપણે એકની સામે એક આન્સર મળવો જોઈએ, અહીંયા એકની સામે બીજાનું પણ અનન્ય પ્રતિબિંબ હોવું જોઈએ. તો એ જ રીતે હરેકનું અનન્ય પ્રતિબિંબ હોવું જોઈએ તો જ એનું ઇન્વર્સ શક્ય છે. તો એને કહેવામાં આવે છે એક એક વિધેય. બરાબર, એ એક એક વિધેયની વ્યાખ્યા આપણે જોઈએ. બરાબર, એની એક સ્ટેપ પછી જોવાના છીએ. બીજી વાત એ કે હવે અહીંયા જોઈ શકાય છે એ એકલો બેઠેલો છે, તો અહીંયા પ્રદેશની અંદરથી હું કઈ કિંમત લઈશ તો મને એનો આન્સર મળશે? તો અહીંયા જોઈ શકાય છે કે પ્રદેશની અંદરથી એવી એક પણ કિંમત મળતી નથી કે જે કિંમત મૂકતા આપણને કેટલો જવાબ મળે, એ જવાબ મળે. બરાબર, હવે આપણે એનું ઉલટું કરીએ છીએ. ઉલટું એટલે કે એ કિંમત મૂકતા આપણને એની સામે આન્સર મળવો જોઈએ. તો આપણને ખબર જ છે કે એ કિંમત મૂકતા એની સામે કોઈ આન્સર મળતો નથી, તો એ પણ શક્ય નથી. કેમ કે કિંમત મૂકતા તો આપણને આન્સર મળવો જ જોઈએ. તો એનો મતલબ એવો થયો કે આની અંદર સહપ્રદેશની અંદર રહેલા હરેક ઘટકોની કિંમત મળવી જોઈએ, એટલે કે આની અંદર એક પ્રતિબિંબ, પૂર્વ પ્રતિબિંબ હોવું જોઈએ કે જે કિંમત પ્રદેશની અંદરથી મૂકવામાં આવે તો આપણો જવાબ સહપ્રદેશમાં મળવો જોઈએ. હવે એને કહેવાય વ્યાપ્ત વિધેય. બરાબર, આ બધું બોલવું બહુ ઇઝી લાગે છે. બરાબર, સર બધા એવું કહેતા હશે કે સરે તો તાત્કાલિકમાં કહી દીધું, બરાબર, કે ભાઈ એક એક અને વ્યાપ્ત વિધેય હોવું જોઈએ તો આ શક્ય બનશે. બરાબર, તો એની વ્યાખ્યાઓ જોઈએ. પહેલાં તો એક એક વિધેય કોને કહેવાય, વ્યાપ્ત વિધેય કોને કહેવાય, તો એની ઉપર જઈએ. તો અહીંયા લખેલું છે એક એક વિધેય, એને ઇંગ્લિશમાં વન વન ફંક્શન કહેવામાં આવે છે. બરાબર, અહીંયા વ્યાખ્યા લખેલી છે, એફની અંતર્ગત એક્સના ભિન્ન ઘટકોના પ્રતિબિંબો પણ ભિન્ન હોય તો વિધેય એફ ઓફ એક્સ ટેન્સ ટુ વાયને એક એક વિધેય કહે છે. આ જે વાક્ય લખેલું છે એફ ઓફ એક્સ ટેન્સ ટુ વાય, બરાબર, આપણે જે પણ કિંમતો ઉઠાવીશું તે શેમાંથી ઉઠાવીશું? આમાંથી. આને આપણે કહીશું ડોમેન, બીજી ભાષામાં કહીશું ઇનપુટ. એટલે કે આ શું છે, આપણો પ્રદેશ છે, અને અહીંયા જે લખેલું છે તે શું છે, વાય. વાય એટલે કે એ આપણો શું છે, સહપ્રદેશ છે. એટલે કે આ આપણો સહપ્રદેશ છે, અને સહપ્રદેશની અંદર આપણો જવાબ આવે, આપણી કિંમતો એટલે કે આપણો આન્સર શેમાં પડેલો હશે, સહપ્રદેશમાં પડેલો હશે. તો અહીંયા દેખાડેલું છે કે આ એક એક વિધેય છે. તો હા, અહીંયા જોઈ શકાય છે કે એક કિંમત મૂકતા આપણને એક આન્સર મળી રહ્યો છે ડી, એનો એક સ્પેસિફિકલી આન્સર મળી જ રહ્યો છે. અહીંયા બી, બે કિંમત મૂકતા આપણને એક બી આન્સર મળી રહ્યો છે, ત્રણ કિંમત મૂકતા આપણને એ આન્સર મળી રહ્યો છે. તો આ વિધેય કેવું છે, એક એક વિધેય છે એવું કહી શકાય. એટલે કે હર એકનો એકને એક પર્સનલ આન્સર છે અહીંયા જોઈ શકાય છે. તો અહીંયા એક્સ કિંમત મૂકતા એક આન્સર મળી રહ્યો છે, વાય કિંમત મૂકતા પણ એક આન્સર મળી રહ્યો છે, એટલે કે બે કિંમતનો એક આન્સર મળી રહ્યો છે. તો આ વિધેય કેવું થયું, અનેક એક વિધેય થયું, એટલે કે એક એક વિધેય થયું નહીં. એટલે કે આનું ઇન્વર્સ શક્ય બનશે નહીં. કેમ આનું ઇન્વર્સ શક્ય નહીં બને? એની પાછળનું રીઝન એ છે કે આની સામે એક કિંમત મૂકતા આ કયો આન્સર એક્સેપ્ટ કરશે? ઉલટી કિંમત મૂકીએ તો એક્સને એક્સેપ્ટ કરશે કે વાયને એક્સેપ્ટ કરશે? તો એની પાસે કોઈ ઓપ્શન છે જ નહીં. એટલે કે આ અનેક એક વિધેય થયું, એટલે કે આનું ઇન્વર્સ શક્ય નથી. અને ત્રીજું, અહીંયા પણ જોઈ શકાય છે કે અનેક કિંમતો મૂકવામાં આવેલી છે. બરાબર, એક્સ, વાય, ઝેડ અને ડબલ્યુ. બરાબર, અનેક કિંમતોનો કેટલો આન્સર મળી રહ્યો છે આપણને? એક આન્સર મળી રહ્યો છે. તો આ વિધેય કેવું છે, તો આ અનેક એક વિધેય છે. એટલે કે અનેક કિંમતો મૂકતા આપણો આન્સર એક આવી રહ્યો છે. તો આને કહેવામાં આવે છે અનેક એક વિધેય. તો આનું પણ ઇન્વર્સ શક્ય નથી.
જો કે અહીંયા લખેલી દેખાડેલા એક પણ ગ્રાફનું ઇન્વર્સ શક્ય નથી એની પાછળનું રીઝન કહીએ બરાબર, પણ એક એક વિધેય અને વ્યાપ્ત બંને હોવા જોઈએ. તો અહીંયા એક એક વિધેય આ એક જ છે. શું છે? તો એક એક વિધેય આ એક જ છે બરાબર. હવે જોઈએ વ્યાપ્ત વિધેયની વ્યાખ્યા. વ્યાપ્ત વિધેયને ઇંગ્લિશની અંદર ઓન ટુ ફંક્શન કહેવામાં આવે છે. એની વ્યાખ્યા એ રીતની કહેલી છે કે જો વાયનું પ્રત્યેક ઘટક, એટલે કે અહીંયા લખેલો છે વાય એટલે કે સહપ્રદેશનો પ્રત્યેક ઘટક એ એક્સના ઘટક એફનું અંતર્ગત પ્રતિબિંબ હોય, એટલે કે વાયની અંદર રહેલા હર એક ઘટકો માટે એક્સની અંદર આન્સર મળી રહેવો જોઈએ બરાબર. વાયની અંદર રહેલા હરેક ઘટક માટે એક્સની અંદરથી આપણને કંઈ ને કંઈ આન્સર મળી રહેવો જોઈએ. એ અનેક એક હોય તો પણ ચાલે. આ હું વ્યાપ્ત વિધેયની વ્યાખ્યા કહી રહ્યો છું. તો એને વન ઓન ટુ ફંક્શન કહી શકાય. ઓન ટુને બીજી ભાષામાં સર્જેક્ટિવ પણ કહેવામાં આવે છે બરાબર. તો એના ગ્રાફ આપણે અહીંયા દેખાડેલા છે કે એક્સ અને વાય આ રીતનું દેખાડેલું છે કે અહીંયા એક કિંમત મૂકતા આપણને ડી આન્સર મળી રહ્યો છે, બે કિંમત મૂકતા બી, ત્રણ કિંમત મૂકતા એ, પણ અહીંયા સી માટે સી બરાબર આ સહપ્રદેશ છે બરાબર વાય અને આ છે આપણો પ્રદેશ, એટલે કે આ સી માટે એક્સમાંથી કોઈ પણ પ્રતિબિંબ આપણને મળી રહેતું નથી બરાબર. આ સીમાંથી એક્સમાંથી આપણને એવું કોઈ પણ કિંમત નથી મળી રહેતી કે જે કિંમત મૂકતા આપણો આન્સર કેટલો આવે સી, એટલે કે આ કેવું વિધેય છે? વ્યાપ્ત વિધેય નથી એવું કહી શકાશે. હવે એની પછીનો ગ્રાફ જોઈએ. હા, અહીંયા જોઈ શકાય છે કે આની અંદર રહેલા વન ટુ થ્રી હરેક માટે એક એક કિંમતો, એટલે કે હરેક માટે કિંમતો અહીંયા પડેલી છે. એક માટે એક્સ અને વાય પડેલા છે, બે માટે ઝેડ પડેલા છે અને ત્રણ માટે ડબલ્યુ પડેલું છે. તો એક બે ત્રણ માટે એની સામે કિંમતો આપણને મળી રહે છે. તો આ જે ઇન્ડિકેટ કરેલું છે તે શું છે? વ્યાપ્ત વિધેય છે એવું કહી શકાશે બરાબર. તો અહીંયા જોઈ શકાય છે તો આ અનેક એક છે, પણ અહીંયા એક અને બે માટે આની અંદર આપણને એવી એક પણ કિંમત નથી મળી રહેતી કે જે કિંમત મૂકતા આપણો આન્સર કેટલો આવે એક અને બે આવે, એટલે કે આ વિધેય કેવું છે? વ્યાપ્ત વિધેય નથી એવું કહી શકાશે. તો અહીંયા વ્યાપ્ત વિધેય કયું છે? તો અહીંયા માત્ર ને માત્ર વ્યાપ્ત વિધેય એક જ છે અને એ છે આ બરાબર. તો ઇન્વર્સ હોવા માટે શું હોવું જોઈએ? તો એક એક અને વ્યાપ્ત આ બંને હોવા જોઈએ. તો એનો ગ્રાફ જોઈએ એક એક અને વ્યાપ્તનો. તો એની અંદર આ રીતનો ગ્રાફ હોઈ શકે, વન ટુ થ્રી એ બી સી. અહીંયા આની અંદર રહેલી હરેક કિંમતો પણ સંકળાઈ જવી જોઈએ અને એની સામે હરેકનો આન્સર પણ હોવો જોઈએ. તો આ રીતનું લઈ શકાય બરાબર. આ પ્રદેશ લઈ લઈએ, આ આપણે સહપ્રદેશ લઈ લઈએ. તો આની અંદર રહેલી એક એક કિંમત મૂકવામાં આવે તો એની સામે આપણને અનન્ય આન્સર મળી રહે. તો શું કહી શકાશે? કે એક એક અને વ્યાપ્ત હોય તો જ એનું ઇન્વર્સ શક્ય છે એવું કહી શકાય. તો આ થઈ ઇન્વર્સ ટ્રિગોનોમેટ્રી માટે એક એક અને વ્યાપ્ત વિધેયની વાત. એક એક અને વ્યાપ્ત હોય તો જ એનું ઇન્વર્સ શક્ય છે એવું કહી શકાય.